એ લીજે શ્વાસ લે છોડ ઢીલી ખુશી કા हाथ पेट पर रख दीजिए रोटी खाओ सांस लो छोड़ो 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 આપણી સાથે એના મુસ્તાકભાઈ છે એમને જમણી બાજુ આખી દુખતી હતી જમણો પગ ને બધું આપણે એમને જ પૂછીએ કે ટ્રીટમેન્ટ પછી એમને કેવું લાગ્યું મને આ ટ્રીટમેન્ટ પછી સારું લાગ્યું છે અને મારું નામ છે મુસ્તાકભાઈ મારું ગામ 5 દ્વારકા વાખાણી ટ્રીટમેન્ટ આપી પછી વિડીયો યુટ્યુબમાં મૂકી કંઈ વાંધો નથી ના કાંઈ વાંધો નહીં